नमस्कार विद्यार्थी मित्रों, आज आप अंग्रेजी भाग बेमा पाना नंबर चार पर वन थी टेन अंक ने कूटवाना छे, लखवाना छे अने ओळखवाना छे। आपणे आगळना वीडियो में ए थी एल ए बी सी डी आपणे फोर लाइन प्रमाणे लखी थी अने ओळखी थी, एज रीते आपणे वन थी टेन पण ओळखवाना छे अने बोलवाना छे। वन टू टेन बोलो, घूटो अने लखो। हवे आपणे पहेला नंबर्स ने ओळखशुं। पहेला आपणने आ रीतनो नंबर्स आपेलो छे, आने शू कहेवाय? वन। शू कहेवाय आने? वन। वन नी बाजू में टू, आने शू कहेवाय? टू। टू पछी शू आवे? तो के थ्री। तो आपणे आ अंक ने थ्री एम कहेशुं। थ्री पछी फोर, तो आपणे आ अंक ने फोर कहेशुं। फोर पछी फाइव, तो आने शू कहेवाय? फाइव। हवे फाइव पछी सिक्स, तो जो अहीं नीचे आपेलो छे सिक्स, तो आ अंक ने सिक्स कहेवाय। सिक्स पछी शू आवे? के सेवन, आने आपणे सेवन कहेशुं। सेवन पछी एट, तो आ अंक ने आपणे एट कहेशुं। एट पछी नाइन, आने शू कहेवाय? नाइन। नाइन पछी शू आवे? तो के टेन, तो आपणे टेन नहीं बोलवानुं, वन जीरो टेन। आ रीते आपणे वन थी टेन अंक ने ओळखा। फरीथी बोलो, वन टू थ्री फोर फाइव सिक्स सेवन एट नाइन टेन। हवे आपणे नंबर्स ने ओळखी लीधा, हवे आपणे लखतू जावानू छे अने बोलतू पण जावानू छे। अहीं आपणने वन में टपका टपका आपेला छे, तो आपणे पहेला आ टपकाने जोड़ीशू अने ते नंबर्स ने पूरो करीशू। हवे तमे पण मारी साथे आ टपकाने जोड़ो अने वन नंबर्स ने पूरो करो। पहेला सीधी लीटी करो आ रीते मारी साथे, फरीथी जुओ, सीधी पछी नीचे आडी अने ऊपरथी त्रासी। आ रीते वन ने घूटीने पूरु करवानुं छे। हवे आपणे नीचे ए ज रीते वन लखवानो छे, तो नीचे अहीं ब्लू लीटी छे अने अहीं ब्लू लीटी छे, तो ए बंने लीटीने अडાડીને લખવાનું છે। તો પહેલા તમે સીધી લીટી કરો, પછી નીચે આડી અને ઉપરથી ત્રાસી। શું કહેવાય આને? વન। ત્યાર પછી વન પછી શું આવે? તો કે ટુ। તો ટુ ને આપણે પહેલા ટપકા જોડીને પૂરું કરશું અને નીચે લખશું। પહેલા જોડો ટપકા આ રીતે ટુ। હવે એ જ રીતે નીચે બંને લીટીને અડીને લખવાનું છે। હવે નીચે લખો આ રીતે ટુ। ટુ પછી શું આવે? કે થ્રી। તો આપણે પહેલાં ટપકા જોડીને થ્રી ને પૂરું કરશું। પહેલાં આડી લીટી કરો, ત્યાર પછી ત્રાસી અને ગોળ, અને થ્રી કહેવાય। હવે એ જ રીતે નીચે લખવાનું છે, પહેલાં આડી પછી ત્રાસી અને ગોળ, બંને લીટીને અડીને અક્ષર કરવાના છે, અને શું કહેવાય? કે થ્રી। હવે થ્રી પછી ફોર, તો ફોરને ટપકા જોડીને પૂરું કરીએ। પહેલાં ત્રાસી કરશું, પછી આડી અને પછી ઊભી। હવે એ રીતે નીચે લખીએ, ત્રાસી આડી અને ઊભી, આ નંબર્સને આપણે ફોર કહેશું। ફોર પછી શું આવે? ફાઇવ। તો પહેલાં આડી લીટી કરો, પછી ઊભી કરો અને ગોળ, આ રીતે ટપકા જોડીને ફાઇવ અંકને પૂરું કરો। હવે નીચે એ જ રીતે લખવાનું છે, પહેલાં આડી પછી ઊભી અને આ રીતે ગોળ ફાઇવ। હવે આપણે પહેલેથી ફરી નંબર બોલીએ, વન ટુ થ્રી ફોર અને ફાઇવ। હવે એ જ રીતે નીચે સિક્સથી ટેન સુધી લખવાનું છે,
पहला अपने टपका जोड़ी ने सिक्स अंक ने पूरु करिए। टपका जोड़ी ने लखो आ रीते सिक्स, नीचे पण बन्ने लीटी ने अड़ी ने सिक्स लखवानो छे। आज रीते करो, आ रीते सिक्स आने शू कहवाय सिक्स। એટલે સિક્સ પછી શું આવે? સેવન। તો આ રીતે આડી લીટી કરો, ત્યાંથી ત્રાસી કરો અને ફરી આડી કરો સેવન। હવે એ જ રીતે નીચે બંને લીટીને અડીને લખવાનું છે, આડી ત્રાસી અને આડી। આ અંકને આપણે સેવન કહેશું। સેવન પછી શું આવે? એટ। તો એટને ટપકા ટપકા આપેલા છે, એ પહેલાં ટપકા પૂરા કરીએ। છોડો ટપકા આ રીતે એટ। હવે એ જ રીતે પાછું નીચે લખવાનું છે, લખો મારી સાથે આ રીતે એટ। હવે એટ પછી શું આવે? નાઇન। તો નાઇન કઈ રીતે લખાય? જો અહીંયા ટપકા આપેલા છે, ટપકા જોડીને પૂરું કરવાનું અને એ રીતે નીચે લખવાનું। ટપકા જોડો આ રીતે અને લખો નાઇન। હવે એ જ રીતે નીચે તમારે લખવાનું છે, લખો મારી સાથે આ રીતે નાઇન। બ્લુ લીટીને અડીને અક્ષર કરવાના છે। નાઇન પછી શું આવે? વન ઝીરો ટેન, વન અને ઝીરો બંને એક જ ખાનામાં આવે। તો પહેલાં ઊભી લીટી કરો, પછી આડી કરો અને ત્રાસી કરો, આને શું કહેવાય? વન, અને એની બાજુમાં ઝીરો। આ રીતે વન ઝીરો ટેનને આપણે ટપકા જોડીને પૂરું કર્યું। હવે નીચે લખવાનું છે, વન ઝીરો ટેન, શું બોલાય? વન ઝીરો ટેન। આપણે ફરીથી બોલીએ, સિક્સ સેવન એટ નાઇન અને વન ઝીરો ટેન। હવે આપણે વનથી ટેન અંકને પાછા બોલશું, વન ટુ થ્રી ફોર ફાઈવ, ફરીથી નીચે વન ટુ થ્રી ફોર ફાઈવ, હવે એની નીચે સિક્સ સેવન એટ નાઇન વન ઝીરો ટેન, નીચેની લીટીમાં સિક્સ સેવન એટ નાઇન વન ઝીરો ટેન। આ રીતે આપણે વનથી ટેન નંબર્સને ખૂટા બોલા અને લખ્યા। જે વિદ્યાર્થી પાસે સ્વાધ્યાય પોથી છે, તેણે આ ચાર લીટી સ્વાધ્યાય પોથીમાં લખવાના છે અને બોલવાનું છે। અને જે વિદ્યાર્થી પાસે સ્વાધ્યાય પોથી નથી, તેણે વનથી ટેન નંબર્સ રફ નોટમાં પાંચ વાર બોલીને લખવાનું છે।